હું જ્યારે નાની હતી ત્યારે વડીલો પાસે હંમેશા સાંભળ્યું હતું કે રામનવમીના દિવસે રતારું એટલે કે શક્કરિયા ખાવા જોઈએ. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के. फ्रेंड्स, આજે આપણે જોશું સ્વીટ પોટેટો એટલે કે શક્કરિયાની એક ફરાળી રેસીપી કે જેને ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઇઝીલી બનાવી શકાય છે અને બિલીવ મી તેને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. અને હા, વિડીયોના શરૂઆતમાં મેં કીધેલું કે રામનવમીના દિવસે રતારું એટલે કે શક્કરિયા તો ખાવા જ જોઈએ. જો એ વાતની પાછળનું મહત્વ અને તેનું તથ્ય તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો જેથી કરીને આવી જ નવી વાનગીઓના અપડેટ્સ તમને સૌથી પહેલા મળી રહે. અને જો તમને અમારો આ વિડીયો પસંદ પડે then don't forget to like this video and share this video with your friends क्योंकि केयर करते जाओ शेयर करते जाओ जिंदगी बहुत ही खूबसूरत है. શક્કરિયાની ચિપ્સ બનાવવા માટે આપણે આ રીતના જે મોટા શક્કરિયા આવે છે તેને લઈ લેશું જેથી કરીને તેમાંથી સરસ ચિપ્સ પાડી શકાય. અને ત્યારબાદ આ શક્કરિયાને ખૂબ સરસ રીતે મેં પાણીથી ધોઈ લીધા છે જેથી કરીને તેના પર લાગેલી માટી વગેરે નીકળી જાય. અને હવે આ શક્કરિયાની પીલરથી આપણે સ્કિન નીકાળી દઈશું. અને ત્યારબાદ તરત જ તેને પાણીમાં રાખી દઈશું જેથી કરીને ઓક્સિડેશન પ્રોસેસને કારણે તે કાળા ના પડી જાય. ત્યારબાદ એક શક્કરિયાને પાણીમાંથી કાઢી આપણે કિચન ટોવેલથી તેને થોડું ડ્રાય કરી લેશું. અને સ્લાઇસરની મદદથી આપણે તેની સ્લાઇસ કરી લેશું. ચિપ્સ માટે આપણે અતલી પતલી સ્લાઇસ કરવાની છે. અને ત્યારબાદ આ એક શક્કરિયાની સ્લાઇસને આપણે પહેલાં તળી લેશું અને એ તળાઈ જાય ત્યારબાદ આપણે બીજા શક્કરિયાની સ્લાઇસ કરશું અને તેને તળી લેશું. આ રીતે આપણે ટર્ન બાય ટર્ન શક્કરિયાની સ્લાઇસ કરતા જશું અને તેને તળતા જશું. અને તળવા માટે તેલને પહેલાં આપણે પ્રોપરલી ગરમ કરી લેશું. ત્યારબાદ ગેસની ફ્લેમને મીડિયમ કરી લેશું અને તેમાં આ શક્કરિયાની સ્લાઇસને એડ કરી દઈશું. આ ચિપ્સને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાની છે. જો આપણે તેને ગેસની ફ્લેમ લો કરીને તળશું તો ચિપ્સ છે એ તેલવાળી થશે. આ રીતે લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આ ચિપ્સને આપણે તળી લઈશું. અને આ રીતે તેમાંથી વધારાનું તેલ નીકાળીને આપણે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. અને અહીં નમકને બદલે તમે સેંધા નમકનો પણ યુઝ કરી શકો છો. અને થોડું લાલ મરચું પાવડર એડ કરી દઈશું જેને બદલે તમે મરી પાવડરનો પણ યુઝ કરી શકો છો. અને ત્યારબાદ આ રીતે આપણે તેને 30 સેકન્ડ માટે હલાવતા રહીશું જેથી કરીને તેમાંથી નીકળતી વરાળને કારણે જે ચિપ્સ છે સોફ્ટ ના થઈ જાય. અને આ ઉપરાંત સર્વ કરતી વખતે તમે તેમાં થોડો લીંબુનો રસ પણ એડ કરી શકો છો જેને કારણે ચિપ્સનો સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે છે. અને આ રીતે હવે આપણે બીજી બધી ચિપ્સ પણ બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે શક્કરિયાની ચિપ્સ. તો આ રામનવમી ઉપર આ ચિપ્સને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝને અમારી સાથે શેર કરજો. હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ. ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ટિલ ધેન કેર કરતે જાઓ, શેર કરતે જાઓ ક્योंकि जिंदगी खूबसूरत है.